Hello, welcome back to this channel. પાવર સિરીઝ એક્સપાન્શનમાં આપણે એક એક્ઝામ્પલ જોયું. હવે આપણે સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ. પહેલો એક્ઝામ્પલ એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ ઈ રેઝ ટુ એક્સ જોયો. હવે આપણે સેકન્ડ એક્ઝામ્પલ એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ સાઇન એક્સ, એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ સાઇન એક્સ, એક્સ બિલોંગ્સ ટુ આર જોઈએ. એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ સાઇન એક્સ એક્ઝામ્પલ જોઈએ. તો પહેલા આપણે મેક્લોરિન સિરીઝ we have Maclaurin with Lagrange's form જે રિમાઇન્ડર વધે છે Lagrange's રિમાઇન્ડર એ ફોર્મ જોઈએ. f of x equals to f of 0 plus x f dash 0 plus x square upon 2 factorial f double dash 0 plus up to plus x raised to n minus 1 upon n minus 1 factorial f raised to n minus 1 of 0 plus rn. આ મેક્લોરિન સિરીઝ ઓફ લાગ્રાન્જિશ ફોર્મ છે where Rn equals to x raised to n upon n factorial f raised to n of theta x થશે. હવે આપણે આ બધી જ વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. f of x આપણને આપેલું છે sin x, એના ઉપરથી આપણને sin f ડેશ x શું થશે? cos x થશે. cos x ને આપણે sin x પ્લસ પાઈ બાય 2 લખી શકીએ. f ડબલ ડેશ x થશે માઇનસ sin x એવી જ રીતના આપણને f રેઝ ટુ n ઓફ x મળશે. બધા જ સાઇનના ટર્મમાં મળશે. તો f રેઝ ટુ n x મળશે sin x પ્લસ n પાઈ બાય 2, sin x પ્લસ n પાઈ બાય 2 મળશે. એની અંદર આપણે 0 પુટ કરીએ. f રેઝ ટુ n ઓફ 0 ઇક્વલ્સ ટુ એની જગ્યાએ 0 તો આપણને મળશે એની જગ્યાએ 0 f રેઝ ટુ n માઇનસ 1 સુધી આપણે rn છે બરાબર છે ત્યાં થીટા x પુટ કરવાનો છે. f ડેશ x એમાંથી f ડેશ 0 મળશે. f ડેશ 0 મળશે આપણને 1. x ની જગ્યાએ 0 પુટ કરશું. sin પાઈ બાય 2, sin પાઈ બાય 2 ની વેલ્યુ થશે 1. હવે f ડબલ ડેશ x ને આપણે f ડબલ ડેશ ઓફ 0 પુટ કરશું તો એની વેલ્યુ મળશે f ડબલ ડેશ 0 ની વેલ્યુ 0 મળશે. f ડબલ ડેશ x ની જગ્યાએ 0 પુટ કરશો તો વેલ્યુ છે 0 મળશે. એવી જ રીતના આપણે nth ડેરિવેટિવ કરશું તો nth ડેરિવેટિવ sin x પ્લસ n પાઈ બાય 2 મળશે. તો એની અંદર x ઇક્વલ્સ ટુ 0 પુટ કરશું તો sin n પાઈ બાય 2 મળશે. sin n પાઈ બાય 2 મળશે. By putting this value in equation 1, by putting
this value in equation 1, we get f of x equals to f of 0. f of 0 શું છે? sin 0 શું થશે? 0 પ્લસ x f dash 0 1 છે પ્લસ x સ્ક્વેર અપોન 2 ફેક્ટોરિયલ f ડબલ ડેશ ની 0 ની વેલ્યુ 0 થાય છે x ક્યુબ અપોન 3 ફેક્ટોરિયલ f ટ્રિપલ ડેશ ઓફ 0 એની વેલ્યુ -1 થશે પ્લસ f2 પ્લસ rn મળશે. એના ઇક્વલ્સ ટુ આપણે શું લખી શકશું? x માઇનસ એક્સ ક્યુબ અપોન 3 ફેક્ટોરિયલ પ્લસ એક્સ રેઝ ટુ 5 અપોન 5 ફેક્ટોરિયલ મળશે માઇનસ અલ્ટરનેટિવ સાઇન મળશે પ્લસ આરએ. બધા ઓડ ટર્મ એક્સ ક્યુબ, એક્સ રેઝ ટુ 5, એક્સ રેઝ ટુ 7 એ ટાઈપના મળતા જશે અને અલ્ટરનેટિવ સાઇન માઇનસ પ્લસ એ ટાઈપના ફોર્મ મળતા જશે. એને ઇક્વેશન નંબર 2 કહી દઈએ. where rn equals to x raised to n upon n factorial f raised to n theta x equals to x raised to n upon n factorial sin theta x plus n pi by 2 થશે. f raised to n theta x ની જગ્યાએ theta x પુટ કરીએ. but since limit n tends to infinity x raised to n upon n factorial 0 થશે. we have rn tends to 0 as n tends to infinity. hence from equation 2 we get expansion of sin x ascending power of f of x equals to x minus x cube upon 3 factorial plus x raised to 5 upon 5 factorial minus up to infinite terms. આપણે એના ઇક્વલ્સ ટુ શું લખી શકશું? સમેશન n રનિંગ ફ્રોમ 1 to infinity -1 raised to n plus 1 x raised to 2n minus 1 upon 2n minus 1 factorial. Every x belongs to R. f of x equals to sin x નું પાવર સિરીઝ એક્સપાન્શન કીધું હતું. મેક્લોરિન સિરીઝ એની અંદર બધી વેલ્યુ પુટ કરી અને આપણને જે વેલ્યુ મળી, જે સિરીઝ મળી એ સિરીઝને આપણે સમેશન n રનિંગ ફ્રોમ 1 to infinity -1 raised to n plus 1 x raised to 2n minus 1 upon 2n minus 1 factorial લખી શકીએ. એવરી x belongs to R. n equals to 1 વેલ્યુ પુટ કરીએ તો 1 plus 1 એટલે 2 થશે, -1 ની 2 ઘાત એટલે પ્લસ થઈ જશે x raised to 2n minus 1 x raised to 2n minus 1 n ની વેલ્યુ 1 પુટ કરશું એટલે 1 વધશે અપોન 2 minus 1 એટલે 1 ફેક્ટોરિયલ એટલે સિમ્પલી x ટર્મ વધશે. પછી n equals to 2 પુટ કરશું 3 થશે, ઓડ ટર્મ છે માઇનસ આવશે એટલે માઇનસ x raised to 3 વધશે અને નીચે 3 ફેક્ટોરિયલ એ આપણને આખી સિરીઝ મળી જશે ઇન્ફિનિટિવ ટર્મ સુધીની. તો આપણું f of x equals to sin x નું પાવર સિરીઝ એક્સપાન્શન મળ્યું. હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. f of x equals to cos x. Every x belongs to R. We have Maclaurin series with Lagrange form.
Lagrange's form f of x equals to f of 0 plus x f dash 0 plus x square upon 2 factorial f double dash 0 plus up to plus x raised to n minus 1 upon n minus 1 factorial f raised to n minus 1 of 0 plus rn equation number 1 આપી દીધું where rn equals to x raised to n upon n factorial f raised to n theta x. હવે આપણી પાસે f of x શું છે cos x છે. cos x નું ફર્સ્ટ ડેરિવેટિવ f ડેશ x ફાઇન્ડ કરીએ. cos x નું ડેરિવેટિવ શું થશે માઇનસ ઓફ sin x. તો આપણને f ડેશ 0 મળશે sin 0 શું મળશે 0 f of 0 મીનિંગ શું થશે f of 0 cos 0 એટલે f of 0 ની વેલ્યુ 1 મળશે. f dash 0 મળશે. f double dash x ની વેલ્યુ શું મળશે sin x નું ડેરિવેટિવ cos x થશે cos x. એના ઉપરથી f double dash 0 ની વેલ્યુ મળશે 1. f double dash 0 ની વેલ્યુ મળશે -1. એવી જ રીતના આપણને f raised to n of x sin x ને આપણે શું લખી શકશું sin x ને cos x plus pi by 2 લખી શકશું. sin x ને આપણે sin x equals to cos x plus pi by 2 લખી શકીએ. તો એવી જ રીતના nth ડેરિવેટિવ આપણને મળશે cos x plus n pi by 2. f n of 0 વેલ્યુ શું મળશે 0 પુટ કરશું cos n pi by 2 વેલ્યુ મળશે. હવે આ બધી જ વેલ્યુ ઇક્વેશન 1 માં પુટ કરી દે બાય પુટિંગ ધીસ વેલ્યુ in equation 1 we get f of x equals to cos x છે અને એની બધી વેલ્યુ પુટ કરી દે f of 0 ની વેલ્યુ શું છે 1 પ્લસ x f dash 0 શું મળે છે 0 પ્લસ x સ્ક્વેર અપોન 2 ફેક્ટોરિયલ f ડબલ ડેશ 0 ની વેલ્યુ છે -1 પ્લસ x ક્યુબ અપોન 3 ફેક્ટોરિયલ વેલ્યુ મળશે 0 પ્લસ અપ ટુ પ્લસ r in ઇક્વેશન સિમ્પ્લિફિકેશન આપીએ 1 પ્લસ 1 માઇનસ છે આપી દઈએ આગળ તો માઇનસ એક્સ સ્ક્વેર અપોન 2 ફેક્ટોરિયલ પ્લસ ટર્મ મળશે એક્સ રેઝ ટુ 4 અપોન 4 ફેક્ટોરિયલ માઇનસ ને પ્લસ અપ ટુ આર એન ઇક્વેશન નંબર 2 આપી દઈએ. અહીંયા બધા ઇવન ટર્મ મળે 2 4 6 પછી મળશે અને અલ્ટરનેટિવ અહીંયા પણ સાઇન છે માઇનસ પ્લસ અલ્ટરનેટિવ સાઇન આવશે. બધી વેલ્યુ પુટ કરશું એટલે where rn equals to x raised to n upon n factorial f raised to n theta x equals to x raised to n upon n factorial f raised to n theta x f raised to n x શું છે cos x plus n pi by 2. તો cos theta x plus n pi by 2 થશે. but since limit n tends to infinity x raised to n upon n factorial 0 થશે we have rn tends to 0 as n tends to infinity. hence from equation 2 we get
f of x equals to 1 minus x square upon 2 factorial plus x raised to 4 upon 4 factorial minus up to ઇન્ફાઇનાઇટ ટર્મ્સ એને આપણે લખી શકશું ઇક્વલ્સ ટુ સમેશન n ઇક્વલ્સ ટુ 1 to infinity minus 1 raised to n plus 1 x raised to 2n minus 1 upon 2n minus 1 x raised to 2n upon 2n of factorial. Every x belongs to R. Every x belongs to R. cos x નું આપણે પાવર સિરીઝ એક્સપાન્શન કરવાનું હતું. મેક્લોરિન સિરીઝ વિથ લાંગ્રાજિસ ફોર્મ લીધું, એની અંદર બધી જ વેલ્યુ ફાઇન્ડ કરી અને પુટ કરી અને આપણને ફોર્મ મળે છે તે f of x equals to 1 minus x square upon 2 factorial plus x raised to 4 upon 4 factorial minus up to infinite term મળશે. એને આપણે summation n equals to 1 to infinity minus 1 raised to n plus 1 x raised to 2n upon 2n factorial લખી શકશું.